હનુમાનજીથી મોટું બ્રહ્માંડમાં કોઈ બીજું નથી. ભક્તોમાં હનુમાનજી પરમ બ્રહ્મચારી અને ઈશ્વર તુલ્ય તરીકે ઓળખાય છે. ભારત વર્ષમાં તેઓના જીવનકાળથી સંબંધિત હનુમાનજીના ઘણા મંદિર છે. તેના સિવાય અમુક મંદિર એવા પણ છે જેનો સીધો સંબંધ કેસરી નંદનના ચમત્કારોથી છે. આજે આવા જ એક હનુમાનજીના મંદિરની આપણે વાત કરવાના છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ઘેલ ગામમાં ગેલા હનુમાન મંદિરનું એક અદ્ભુત મંદિર આવેલું છે. સદીઓ જૂનું આ મંદિર ગેલ ગામમાં હોવાને કારણે તેને ગેલા હનુમાન મંદિરના નામથી ઓળખવામાં આવે છે. અદ્ભુત છે ગેલા હનુમાનની મંદિરની કથા. મંદિરમાં આવતા અનેક ભક્તોમાંથી એક ભક્તે જણાવ્યું, હનુમાનજીને અષ્ટ સિદ્ધિ એવં નવનિધિઓના દાતા માનવામાં આવે છે. આથી પોતાની મનોકામનાઓની પૂર્તિ માટે કેસરી નંદનના દરબારમાં નિરંતર ભક્તોનું ઘોડાપૂર આવતું રહે છે. આ મંદિર ચમત્કારિક હનુમાનજી ખેજડાના વૃક્ષ નીચે વિરાજમાન છે. મંદિરથી જોડાયેલી એક દંતકથા અનુસાર લગભગ 50-60 વર્ષ પહેલાં થરાદના અસોદર મઠના તપસ્વી મહંત હરદેવપુરી મહારાજ અહીં આવ્યા હતા. તેઓએ અહીંયા ચઢાવવામાં આવેલ નારિયેળને પ્રસાદ રૂપે બાળકોને વહેંચી દીધા હતા, જેને ખાઈને બાળકોએ બીમાર પડી ગયા. આ ઘટના બાદ બાળકોએ હનુમાન દાદા પાસે નારિયેળ ચડાવવાની અનુમતિ માંગી, પણ દાદાએ અનુમતિ આપી નહીં. આ વાતથી નારાજ થઈને મહંત હરદેવ ઔરી મહારાજે હનુમાનજીને ઠપકો આપ્યો. તેમણે કહ્યું કે જો બાળકોને નારિયેળનો પ્રસાદ આપવાથી તમારા નારિયેળ ઓછા થઈ જાય છે તો તમે અહીંયા નારિયેળનો ઢગલો કરીને બતાવો. માનવામાં આવે છે કે તે દિવસથી અહીંયા નાળિયેર ફોડવાની પ્રથા સમાપ્ત થઈ ગઈ. આ ઘટના વિત્યાને 7 દશક કરતાં વધારે સમય થઈ ચૂક્યો છે. અહીંયા પર એકત્રિત નારિયેળનો ઢગલો વધીને આજે પહાડ જેવો બની ગયો છે. કેસરી નંદન પોતે કરે છે ભક્તોની સમસ્યાઓને દૂર. ગેલ સ્થિત આ અનોખા હનુમાન મંદિરમાં શનિવારે મેળા જેવો માહોલ હોય છે. આ હનુમાન મંદિર ભક્તોની આસ્થાનું એક ખૂબ મોટું કેન્દ્ર છે. માન્યતા છે કે મંદિરના પરિસરમાં એકત્રિત નારિયેળના હનુમાનજી સ્વયં બિરાજે છે. 5-6 દશકોથી નારિયેળને વગર ફોડે ચઢાવી દેવાની પ્રથાના લીધે અહીંયા નારિયેળનો પર્વત બની ગયો છે. કરોડોની સંખ્યામાં એકત્રિત નારિયેળનો આ પર્વત એક ધાર્મિક કીર્તિમાન છે, જે ગેલા હનુમાન મંદિરને વધારે અદ્ભુત બનાવી દે છે. જનશ્રુતિઓ અનુસાર આ ઢગલામાંથી કોઈ પણ નારિયેળ લેવું નિષિદ્ધ છે. જો કોઈ ભૂલથી અહીંયા શ્રીફળ લઈ પણ લે તો તેને એકના બદલે 5 નારિયેળ ચડાવવા પડે. માન્યતા છે કે સાચા હૃદયથી માંગેલી મનોકામના પણ પૂર્ણ થાય છે. આ મનોકામનાનો સૌથી મોટો પુરાવો છે અહીંયા દિવસે ને દિવસે વધતો નારિયેળનો પર્વત. આ આસ્થાના પર્વતના લીધે વૃક્ષના થડ પર બિરાજેલી હનુમાનજીની મૂર્તિ હવે માત્ર 1 ફૂટ જ બહાર દેખાઈ રહી છે. લગભગ 600 કે 700 વર્ષ જૂની આ મંદિરને નારિયેળવાળા હનુમાનજીના નામથી પણ ઓળખવામાં આવે છે. શનિવારે અહીંયા આસ્થાના મેળા જેવું દ્રશ્ય